કેન્દ્રની યુપીએ સરકારે દેશના નાગરિકોને આધાર આપવા માટે આધાર કાર્ડની યોજના અમલી મૂકી, પરંતુ દેશના 50% વધુ લોકો આધારથી વંચિત હશે તેમાં કોઈ બેમત નથી. કેમ કે કચ્છમાં જ આધાર કાર્ડનું ઘણું કામ બાકી પડ્યું છે. આધાર કાર્ડ બનાવવાની કામગીરી સરકારે ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપી દીધી છે, પરંતુ આધાર કાર્ડ બનાવવાનું કામ જે રીતે થવું જોઈએ તેમ થઈ શક્યું નથી. કચ્છમાં 10 તાલુકાઓમાંથી 7 તાલુકાઓ કોસ્ટલ એરિયામાં આવેલા છે, તેથી હવે તેમનું આધાર કાર્ડ નહીં બને અને નેશનલ પીપલ રજીસ્ટ્રેશન કાર્ડ બનાવવામાં આવશે. કેમ કે કોસ્ટલ એરિયામાં વસતા લોકોને એનપીઆર કાર્ડ અપાશે, તો અન્ય 3 તાલુકાઓ પૈકી ભુજમાં 72%, નખત્રાણામાં 71% અને રાપરમાં 50% લોકોના આધાર કાર્ડ બન્યા છે. આધાર કાર્ડ બનાવવાની કામગીરી 30 જૂને પૂર્ણ કરવાની સૂચના અપાઈ હતી, પરંતુ કચ્છમાં તે શક્ય થયું નથી. આ કામગીરી 30 જૂનના રોજ પૂર્ણ થવાની સંભાવના નથી, ન થાય, કારણ કે ડેટા સોફ્ટવેર એજન્સી તરફથી પૂરતા પ્રમાણમાં કીટ ગોઠવાયેલા નથી અને આ બાબતે સરકારશ્રીને પણ તારીખ 25/6/2015ના રોજ જાણ કરવામાં આવેલી છે. આમ છતાં કોઈ નાગરિકો આધાર કાર્ડ વગરના બાકી રહી જશે તો દરેક તાલુકામાંથી કે કાયમી કીટ સરકારશ્રી તરફથી ગોઠવવામાં આવશે. કચ્છમાં આધાર કાર્ડ બનાવવાની કામગીરીમાં કયું ગ્રહણ લાગ્યું છે તે તો ભગવાન જાણે, પરંતુ હવે લોકોને પણ આધારમાં ઇન્ટરેસ્ટ રહ્યો હોય તેવું દેખાતું નથી. કેમ કે આધાર કાર્ડ કઢાવવા જતા લોકો આખા દિવસની રઝળપાટ બાદ પણ કોઈ કામ ન થતા નીરસ બની ગયા છે. હાલમાં પણ કચ્છમાં ડેટા સોફ્ટવેર એજન્સી તરફથી આધાર કાર્ડ કઢાવવા માટેની પૂરતી કીટ ગોઠવાઈ નથી, તેથી લોકોને આધારથી વંચિત રહેવું પડ્યું છે. જોકે વહીવટીતંત્રએ હવે એવો દાવો કર્યો છે કે દરેક તાલુકા મથકે એક કાયમી કીટ ગોઠવવામાં આવશે અને બાકી રહેતા આધાર કાર્ડની કામગીરી 31 ઓગસ્ટ સુધી પૂર્ણ કરવામાં આવશે. કચ્છ જિલ્લાના કુલ 10 તાલુકા પૈકી 7 તાલુકા કોસ્ટલ તાલુકા છે અને બાકીના 3 તાલુકામાં ભુજ 72%, નખત્રાણા 78% અને રાપરમાં 50% છે. બાકી રહી ગયેલા કાર્ડ બનાવવાની કામગીરી ચાલુ છે અને લગભગ 31/5/2015 સુધી પૂર્ણ થવાની 31/8/15 સુધી પૂર્ણ થવાની સંભાવના છે આ વખતે. કચ્છ જિલ્લા પંચાયત દ્વારા સ્વભંડોળમાંથી 10 લાખના ખર્ચે 93 ગ્રામ પંચાયતોમાં પશુ સારવાર માટેની 121 લોખંડની ગોળીઓ ફાળવવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા પશુપાલનના વ્યવસાયને પ્રોત્સાહન આપવા ગ્રામીણ કક્ષાએ અનેક રચનાત્મક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. તેવા સંજોગોમાં કચ્છ જિલ્લા પંચાયત દ્વારા અંતરિયાળ વિસ્તારના ગામડાઓમાં પશુઓની સારવાર માટે 121 જેટલી લોખંડની ગોળીઓ ફાળવાઈ છે. તેના મારફતે ગ્રામીણ વિસ્તારના પશુપાલકો પોતાના પશુધનની સારવાર કરાવી શકશે. ભચાઉ તાલુકાના 13 ગામડાઓમાં 15, માંડવી તાલુકાના 13 ગામડાઓમાં 16, ભુજના 31 ગામડાઓમાં 54, અંજારના 23 ગામડાઓમાં 23, ગાંધીધામના 4 ગામડાઓમાં 4 અને નખત્રાણાના 9 ગામડાઓમાં 9 લોખંડની ગોળીઓ ફાળવવામાં આવી છે. યુએનઓ દ્વારા દર વર્ષે એક વિષય આપીને તે વર્ષની અનોખી રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે, જે અંતર્ગત ચાલુ વર્ષે પ્રકાશની થીમ આપીને ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ઇન્ડિયન પ્લેનેટરી સોસાયટી દ્વારા વિદ્યાર્થીઓને જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ખાતે પ્રકાશની માહિતી આપવામાં આવી હતી. આઈપીએસના સીઈઓ અક્ષય મલ્હોત્રા દ્વારા પ્રકાશના ગુણધર્મો અને તેના પ્રકાર વિશે શાળા કોલેજોના છાત્રોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આખા વર્ષ દરમિયાન શાળા કોલેજોમાં પ્રકાશ દ્વારા વિવિધ પ્રોજેક્ટો બનાવીને વિદ્યાભ્યાસ કરવામાં આવશે. आज हमने प्रकाश के ऊपर जो है प्रोग्राम रखे कि प्रकाश क्या है, उसके गुण धर्म प्रॉपर्टीज़ जो हैं वो क्या हैं, ठीक है, और प्रकाश कौन सा प्रकाश ऐसा है जो हमें दिखता है, कौन सा प्रकाश है जो हमारे को नहीं दिखता है, लेज़र क्या होते हैं, इस तरीके से हम लोगों ने जो है ये प्रोग्राम रखा है. और इसको हमने इस तरीके से रखा है कि जो छोटे छोटे बच्चे भी हैं उसको भी समझ में आए कि प्रकाश की तरंग क्या होती है. छोटी तरंग होगी तो उसके अंदर ऊर्जा बहुत ज़्यादा होती है, बड़ी तरंग है तो उसके बीच में ऊर्जा जो है वो कम होती है. यूएनओ ने वर्ल्ड यूनाइटेड नेशंस ऑर्गेनाइजेशन ने ये जो हमारा ईयर है उसे लाइट ईयर डिक्लेयर किया है, तो हम लोग कुछ उसके बारे में डिस्कस करने आए, उसकी जो प्रॉपर्टीज़ है, उसके जो यूजेस है, उसकी मतलब उसके बारे में पूरा डिस्कस करने आए. एंड वी नो कि विदाउट लाइट मतलब लाइट के बिना मतलब हमारा हमारी लाइफ ही नहीं है, हम पूरे लाइट पे डिपेंडेंट है. एक नज़र न्यूज़ अपडेट्स पर.
તો આ હતા આજના કચ્છ ઉદય ટીવી ન્યૂઝ. ફરીથી મળીશું આવતા બુલેટિનમાં. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.